RIJADEJA.com વેબસાઇટના ડેઇલી કરંટ અફેર્સ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. આજે તારીખ 8 ડિસેમ્બર 2018 નું કરંટ અફેર્સ જોઈશું. સૌપ્રથમ આજનો દિવસ. લેખક, તત્વજ્ઞ અને ભાષાશાસ્ત્રી પંડિત સુખલાલજી સંઘવીનો આજે જન્મદિવસ છે. તેમનો જન્મ 8 ડિસેમ્બર 1880 ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે થયો હતો. વર્ષ 1974માં તેમને ભારત સરકાર દ્વારા પદ્મભૂષણ પુરસ્કાર એનાયત કરાયો હતો. વિશ્વના ન્યૂઝ જોઈએ. ચીન દ્વારા પોતાનું ચંદ્ર મિશન ચાંગઈ-4 આજે લોન્ચ કરવામાં આવશે. આ મિશન દ્વારા હાલ સુધીમાં જે બાબતોનો અભ્યાસ નથી થયો તે બાબતોનો અભ્યાસ કરવામાં આવશે. આ મિશનમાં ફૂલ છોડ, ઈંડા તેમજ કીટકને પણ યાન સાથે મોકલવામાં આવશે. તેમજ આ યાન ચંદ્રની ડાર્ક સાઇડ સુધી પહોંચશે, જ્યાં હાલ સુધી કોઈ યાન પહોંચ્યું નથી. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસ દ્વારા આંતરરાષ્ટ્રીય આતંકવાદની સમસ્યાથી લડવા તેમજ શાંતિ બનાવી રાખવા માટે એક નવી રૂપરેખા તૈયાર કરવામાં આવી છે, જેને UN ગ્લોબલ કાઉન્ટર ટેરરિઝમ કોઓર્ડિનેશન કોમ્પેક્ટ નામ અપાયું છે. આ યોજના દ્વારા સંયુક્ત રાષ્ટ્ર, 36 આંતરરાષ્ટ્રીય સંગઠન, ઇન્ટરપોલ તેમજ વિશ્વ તટરક્ષકો વચ્ચે એક સમજૂતી કરવામાં આવશે. અમેરિકા 75 વર્ષમાં પ્રથમવાર ક્રૂડ ઓઇલનો નિકાસકાર દેશ બન્યો છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તેને ઉર્જાની આઝાદી નામ આપવામાં આવ્યું છે. યુરોપિયન દેશ લક્ઝમબર્ગ પબ્લિક ટ્રાન્સપોર્ટ મફત કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે. આવું કરવાનું કારણ ત્યાંની ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરવાનું છે. હાલમાં જ પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયેલા ઝેવિયર બેટેલ દ્વારા આ બાબતની જાહેરાત કરવામાં આવી હતી. સાથોસાથ લક્ઝમબર્ગમાં ભાંગની ખરીદી, વેચાણ અને સંગ્રહને પણ કાયદેસર બનાવવામાં આવ્યું છે, જે હાલ સુધી ગેરકાયદેસર હતું. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO દ્વારા પ્રસિદ્ધ રિપોર્ટ મુજબ દર વર્ષે માર્ગ દુર્ઘટનામાં 13.5 લાખ લોકોના મૃત્યુ થાય છે. આ રિપોર્ટ મુજબ દર 24 સેકન્ડે એક વ્યક્તિ માર્ગ દુર્ઘટનામાં મૃત્યુ પામે છે. WHOના ચીફ ટ્રેડોસ અધાનોમ છે. ફોર્બ્સ દ્વારા પ્રસિદ્ધ વિશ્વની 100 સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં ભારતની 4 મહિલાઓનો સમાવેશ કરાયો છે. આ યાદીમાં પ્રથમ સ્થાન પર જર્મનના ચાન્સેલર એન્જેલા મર્કેલ છે, જેઓ સતત 8 વર્ષથી આ યાદીમાં પ્રથમ સ્થાન પર છે. બીજા સ્થાન પર બ્રિટનના વડાપ્રધાન થેરેસા મે છે, તેમજ ત્રીજા સ્થાન પર IMFના ચેરપર્સન ક્રિસ્ટિન લેગાર્ડે છે. આ યાદીમાં ભારતની 4 મહિલાઓની વાત કરીએ તો 51મા સ્થાન પર રોશની નાદાર મલ્હોત્રા છે, 60મા સ્થાન પર કિરણ મજુમદાર શો છે, 88મા સ્થાન પર શોભના ભરતિયા તેમજ 94મા સ્થાન પર અભિનેત્રી પ્રિયંકા ચોપરાનો સમાવેશ કરાયો છે. નાસ્કોમ દ્વારા પ્રસિદ્ધ રિપોર્ટ મુજબ ઈ સ્પોર્ટ્સ ડેવલપ કરનાર કંપનીઓની સંખ્યામાં 8 વર્ષમાં 10 ગણો વધારો થયો છે. આ રિપોર્ટ મુજબ વર્ષ 2020 સુધીમાં આ ઇન્ડસ્ટ્રી 7,700 કરોડની બની જશે. ભારતના ન્યૂઝ જોઈએ. ભારતના ચીફ ઇકોનોમિક એડવાઇઝર તરીકે કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમની નિમણૂક કરવામાં આવી છે. તેમનો આ હોદ્દો 3 વર્ષ માટે રહેશે. તેમની નિમણૂક કેબિનેટ એપોઇન્ટમેન્ટ કમિટી દ્વારા કરવામાં આવી છે. DGCI એટલે કે ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયા દ્વારા ઓનલાઈન દવાઓ વેચનારાઓ માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનો નિયમ બનાવાશે. આવું કરવાનો ઉદ્દેશ્ય ઓનલાઈન વેચાતી દવાઓને નિયંત્રિત કરવાનો છે. હાલમાં ભારતના DGCI ડી ઈશ્વર રેડ્ડી છે. નીતિ આયોગ દ્વારા કૃત્રિમ બૌદ્ધિકતા પર વિશ્વ હેકેથોન શરૂ કરવામાં આવી છે, જેનો વિષય કૃત્રિમ બૌદ્ધિકતા બધા માટે એવો રાખવામાં આવ્યો છે. આ સ્પર્ધામાં જે વિજેતા બનશે તેને $50,000 ઇનામ આપવામાં આવશે. NRI લોકોને મતાધિકારની જોગવાઈ ધરાવતું બિલ રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. આ બિલ લોકસભામાં પહેલેથી જ પસાર થઈ ચૂક્યું છે. રાંચીના સોફ્ટવેર એન્જિનિયર દ્વારા રશ્મિ નામથી વિશ્વની સૌપ્રથમ રોબો રેડિયો જોકી એટલે કે RJ બનાવવામાં આવી છે. આ રોબોટ એ સોફિયાનું ઇન્ડિયન વર્ઝન છે. આ રોબોટ
દિલ્હીના FM રેડિયો સ્ટેશન પર આસ્ક રશ્મિ નામથી એક શોમાં હાજર રહેશે. 23મો કેરળ આંતરરાષ્ટ્રીય ફિલ્મોત્સવ 2018 આજથી તિરુવનંતપુરમ ખાતે શરૂ થશે, જેનું ઉદ્ઘાટન ત્યાંના મુખ્યમંત્રી પિનરઈ વિજયન દ્વારા કરવામાં આવનાર છે. આ ફિલ્મોત્સવ 13 ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં 65 દેશોની 190 ફિલ્મ દર્શાવાશે. ગુજરાતના ન્યૂઝ જોઈએ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સવર્ણ યોજના માટે 69 જાતિઓને અલગ તરાવવામાં આવી છે. અગાઉ સપ્ટેમ્બર 2017માં એક તત્કાળ ઠરાવ દ્વારા સવર્ણ જ્ઞાતિના શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે બિન અનામત નિગમ GUEEDC ની રચના કરવામાં આવી હતી, જેનું પૂરું નામ ગુજરાત અનરિઝર્વ્ડ એજ્યુકેશન એન્ડ ઇકોનોમિક ડેવલપમેન્ટ કોર્પોરેશન છે, જે યોજના નિષ્ફળ રહી હતી. આ યોજનામાં માત્ર 433 અરજીઓ આવી હતી, જેમાંથી 146ને જ મંજૂર કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લાઇવલીહુડ પ્રમોશન કંપની અને રાજ્યની 4 સહકારી સંસ્થાઓ વચ્ચે GST સહેલી વેબ પોર્ટલ માટે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. આ પોર્ટલનો ઉદ્દેશ્ય GST રિટર્ન અને ટેક્સ સહિતની પદ્ધતિનો સરળ ઉપયોગ થઈ શકે તેવી સુવિધા ઉપલબ્ધ કરાવવાનો છે. કૃષિ સહકાર અને ખેડૂતોના કલ્યાણ મંત્રાલય અંતર્ગત રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ દ્વારા દમણ અને દીવની 2 સહકારી મંડળીને ઉત્કૃષ્ટ મેરિટ એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં દમણમાં મત્સ્ય ઉદ્યોગ વિવિધ કાર્યકારી સહકારી મંડળીને તેમજ દીવની મહાકાળેશ્વર ફિશિંગ સહકારી મંડળીને આ એવોર્ડ અપાયો છે. રમતગમતના ન્યૂઝ જોઈએ. હોકી વર્લ્ડ કપમાં આજે ભારત અને કેનેડા વચ્ચે મેચ રમાશે. ભારતે બીજા રાઉન્ડમાં પહોંચવા માટે આ સ્પર્ધામાં કેનેડાને પરાજય આપવો ફરજિયાત છે. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે જો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તારીખ 8 ડિસેમ્બર 2018ના ન્યૂઝ અત્રે પૂર્ણ થાય છે. ગઈકાલ એટલે કે તારીખ 7 ડિસેમ્બર 2018ના ન્યૂઝનું ક્વિક રિવિઝન જોઈએ. ગઈકાલે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ડે હતો. આ દિવસ યુનો દ્વારા વર્ષ 1996 થી મનાવવામાં આવે છે. ગઈકાલે સશસ્ત્ર બળ ઝંડા દિવસ એટલે કે આર્મ્ડ ફોર્સિસ ફ્લેગ ડે પણ હતો. આ દિવસ વર્ષ 1949 થી મનાવાય છે. ગઈકાલે પર્લ હાર્બર ડે હતો. વર્ષ 1941માં 7 ડિસેમ્બરના રોજ જાપાની વાયુસેના દ્વારા અમેરિકાના હવાઈ ખાતે પર્લ હાર્બર પર હુમલો કરાયો હતો, જેની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. ઓક્સફોર્ડ ઇકોનોમિક્સ દ્વારા પ્રસિદ્ધ રિપોર્ટ મુજબ વિશ્વમાં સૌથી વિકસતા શહેરોમાં સુરત પ્રથમ સ્થાન પર છે. આ રિપોર્ટના ટોપ 10 શહેરોમાં ગુજરાતના 2 શહેરોનો સમાવેશ કરાયો છે, જેમાં પ્રથમ સ્થાન પર સુરત તેમજ 7મા સ્થાન પર રાજકોટનો સમાવેશ થાય છે. ભારતની પૂર્વ રાજનયિક પ્રીતિ શરનને સંયુક્ત રાષ્ટ્રની આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક અધિકાર પરિષદની એશિયા પ્રશાંત પદ માટે ચૂંટવામાં આવ્યા છે. તેમનો આ હોદ્દો 4 વર્ષ માટે રહેશે. આ પરિષદનું મુખ્યાલય જીનેવા ખાતે આવેલું છે, તેમજ પરિષદની બેઠક વર્ષમાં 2 વાર મળે છે. ભારત અને ચીનનો સંયુક્ત યુદ્ધાભ્યાસ હેન્ડ ઇન હેન્ડ 10 ડિસેમ્બરથી ચીનના ચંગતુ ખાતે શરૂ થનાર છે. ફિચ રેટિંગ એજન્સી દ્વારા ભારતનો જીડીપી વૃદ્ધિ દર 7.8% ઘટાડી અને 7.2% વ્યક્ત કરવામાં આવ્યો. UIDAI દ્વારા નાગરિકોને આધાર નંબર અને બાયોમેટ્રિક ડેટા પાછો ખેંચવા માટેનો વિકલ્પ આપવામાં આવશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના ભાષણોને સંકલિત કરી અને ધ રિપબ્લિકન એથિક અને લોકતંત્ર કે સ્વર નામથી પુસ્તક સ્વરૂપે લોકાર્પણ કરવામાં આવશે. વડોદરા, સુરત, રાજકોટ અને અમદાવાદ ખાતે GTU ઇનોવેશન અને સ્ટાર્ટઅપ પ્રાદેશિક કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી. INS દ્વારકા દ્વારા ઓખાથી ખુકરી સ્મારક સુધીની 394 કિલોમીટર લાંબી સાયકલ સાહસ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેરા એટલે કે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી માટે ઓનલાઈન અને હાર્ડ કોપીના દસ્તાવેજોમાં વિસંગતતા ડામવા માટે નવા નિયમો પ્રસિદ્ધ કરવામાં આવ્યા. ગુજરાત સરકાર દ્વારા ધાર્મિક અને પૌરાણિક રીતે મહત્વ ધરાવતા યાત્રા સ્થાનોમાં સૌર ઉર્જા તેમજ અન્ય સહાય માટે ભંડોળ આપવામાં આવશે. આ મુજબ વિવિધ સહાય માટે 20 લાખથી લઈ અને 1 કરોડ રૂપિયા સુધીની સહાય તેમજ સૌર ઉર્જા માટે 5 લાખથી લઈ અને 20 લાખ સુધીની આર્થિક સહાય કરવામાં આવશે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા એડોપ્ટ હેરિટેજ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો.
ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ તેમજ આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પર્લ હાર્બર ડે સાથે જોડાયેલા બે દેશ જાપાન અને અમેરિકા છે. રેરાનું પૂરું નામ રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી છે. ગુજરાત સરકાર દ્વારા ધાર્મિક અને પૌરાણિક મહત્વના સ્થાનોમાં સૌર ઉર્જા માટે 5 લાખ રૂપિયાથી લઈ અને 20 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એડોપ્ટ હેરિટેજ પ્રોજેક્ટની ટેગલાઇન અપની ધરોહર અપની પહેચાન છે. આયુષ્માન ભારત યોજનાના સીઈઓ ઇન્દુ ભૂષણ છે. તારીખ 8 ડિસેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1. હાલના ભારતના DGCI નું નામ શું છે? પ્રશ્ન 2. ગુજરાત સરકારની યોજના GUEED નું પૂરું નામ શું છે? પ્રશ્ન 3. ફોર્બ્સ દ્વારા પ્રસિદ્ધ વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓમાં પ્રથમ સ્થાન પર કોણ છે? પ્રશ્ન 4. પંડિત સુખલાલજી સંઘવીનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? પ્રશ્ન 5. ચીન દ્વારા લોન્ચ થનાર ચંદ્ર મિશનનું નામ શું છે? આ પ્રશ્નોના જવાબ વિડીયો નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેના વિવિધ વિડીયો ટ્યુટોરિયલ્સ જોવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો તમારે નવા વિડીયોના નોટિફિકેશન્સ મોબાઈલ પર જોઈતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરશો. આ વિડીયો વિશેના પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. થેન્ક યુ.